Hello everyone, myself Professor Hardik Prajapati. I warmly welcome to you from Sri Shivsha College of Commerce, Management and Computer Education. There is managed by Jain Citizens Education Society. Today we are study about the English subject in BCom SEM-2 department. So let us start our lecture. Hello everyone. Now in this video, our last story. The title is Lemon, Yellow and Fig. This is written by the Manohar Manglongkar. The author name is Manohar Manglongkar is famous literature writer. It writes the Lemon, Yellow and Fig mystery or comedy story. Now let us start our last story, story number 5, Lemon, Yellow and Fig. Now I have lost my job. This story starts with the one biography type. Then, I have lost my job. The author says that it was a good job. 2. મેં છે ને એ મારી જોબ ગુમાવી દીધી હતી અને જે સારી જોબ હતી. All I had to do was sit in the shop throughout the day and sell saris and cholis piece. હું આખો દિવસ છે એ શું કરતો હતો તો શોપની અંદર છે સાડી અને જે ચોલી છે એને જે પીસ છે હું સેલ કરતો હતો. That was all we sold અને એ સમય બધા જ છે એ વહેંચાઈ જતા હતા. They were very good saris and cholis piece. તે જે પીસ હતા એ બધા પીસ છે એ સારા એવા હતા સાડી અને ચોલીના. Especially women in Mr. Ratnam's little mill in a Bangalore. એટલે કે સોરી વુવેલ છે જે એનું વુવેલ મટીરિયલ આવે છે તે એ મિસ્ટર રત્નામ્સ છે એ શું કરે છે તો એના માલિક છે ઓનર છે અને એ જે બેંગ્લોરમાં છે એની કંપનીમાંથી માલ આવતો હતો તો કે યસ ઓન સોલ્ડ ઇન મુંબઈ થ્રુ ધ શોપ રન બાય મી એટલે કે જે વુવેલ મટીરિયલ છે બેંગ્લોરની અંદર બનતું હતું મિસ્ટર રત્નામ્સ છે તેનું અને ત્યાંથી છે એ ટ્રાન્સપોર્ટ થઈને મુંબઈની અંદર સોલ્વ થતું હતું શોપની અંદર. They had begun to catch one on, and last week I had managed to sell over 1,000 rupees worth of them. જ્યારથી મતલબ જે આ શરૂઆત કરી છે ત્યારથી અને જે છેલ્લા અઠવાડિયાની અંદર મેં શું કર્યું છે તો કે 1,000 રૂપિયા ઉપર છે એ તો કે એમને શું કર્યું છે તો કે પ્રોફિટ કરીને મેં આપેલું છે એટલે કે એટલા કમાવી દીધા છે. I had a little doubt that very soon the sales would go even higher. અને મને પણ હજી એવો ડાઉટ છે કે હજી પણ આ સેલિંગ છે એ વધવાનું છે સાડી અને ચોલીનું. In fact, I had written to Mr. Ratnams to send me more plentiful stocks. એટલે કે મેં મિસ્ટર રત્નામને છે એક શું કે લખ્યું છે તો કે એક લેખિત રજૂઆત કરી છે કે તે હજી સારા સારા મટીરિયલ આપે. If I could sell 5,000 rupees worth of them every month, that would have brought me a monthly income of 250 rupees. જો હજી હું એને 5,000 જે છે એ મંથલી ઇન્કમ કરીને આપું તો છે એ મને છે એ તો કે 250 રૂપીસ મને પ્રોવાઈડ કરશે. યસ ઇટ વોઝ અ ગુડ જોબ. આ સારી જોબ હતી મારી માટે. બટ ઇટ ડિડન્ટ લાસ્ટ લોંગ. પણ એ અંત સુધી રહી નહીં મતલબ એ લાંબા સમય સુધી ના રહી શકી જોબ છે એ મારી. It went just as I was beginning to be a good salesman. અને આની શરૂઆત થાય છે જ્યારે હું છે એ સેલ્સમેન હતો ત્યારથી. Learning all the little tricks. હું તે સમયે નાનામાં નાની જે બાબતો છે એને શીખતો હતો. I was lucky to get the job. હું છે ને એ ભાગ્યશાળી હતો કે જેના કારણે મને જોબ મળી હતી. I had no experience of this kind of work. મને કોઈ જ આ પ્રકારનો અનુભવ હતો નહીં એટલે કે જે સેલ્સમેનનો છે તેનો. નેક્સ્ટ આપણે કન્ટિન્યુ કરીશું. Mr. Ratnam made no respect of the fact that he was employing me purely on a hunch because he thought I had an honest face. મિસ્ટર રત્નામ છે એને તો કે મારી અંદર કોઈ સિક્રેટ છે એ એને દેખાયું ન હતું બટ એને છે મારું ઓનેસ્ટ ફેસ જોઈને મને જોબ ઉપર રાખ્યો હતો. I had answered an advertisement and was interviewed by Mr. Ratnam.
who had come from Bangalore. મેં છે એક એડવર્ટાઇઝમેન્ટ જોઈ હતી, તેના જવાબમાં પ્રત્યુત્તરમાં મેં છે એક એપ્લાય કર્યું હતું અને મારું ઇન્ટરવ્યુ લેવા માટે મિસ્ટર રત્નામ બેંગ્લોરથી આવ્યા હતા. It was a Mr. Ratnam who told me I had an honest face. આ એ જ રત્નામ છે જેને મને છે એમ કહ્યું હતું કે તમે ખૂબ જ પ્રામાણિક ફેસ છે તમારું. He said he was looking for a honesty. તે છે એ એક પ્રામાણિકતા શોધતા હતા, મતલબ એ જે એમ્પ્લોયર છે તેની અંદર. His last salesman in Bombay had run away with some of the cash and 6 short silk sarees. અને એની પહેલાના જે બોમ્બેની અંદર જે એક વ્યક્તિ ચલાવતો હતો તે છે એ તો કે જે કેસ હોય છે એ શોપનું, અને તો કે જે 6 સિલ્ક સારી છે એ લઈને નાસી ગયો હતો. મિસ્ટર રત્નામ ગેવ મી ધ જોબ ઓન ધ સ્પોટ. મિસ્ટર રત્નામે મને ત્યાં ને ત્યાં જોબ આપી દીધી હતી. ઓલ આઈ વોન્ટ ઇઝ ઓનેસ્ટી. એટલે મારે જે જોઈ છે એ ઓનેસ્ટી જ જોઈ છે, પ્રામાણિકતા જોઈ છે મારા એમ્પ્લોયરની અંદર, એવું મિસ્ટર રત્નામે કહ્યું. હોનેસ્ટી એન્ડ પ્લેઝન્ટ મેનર વિથ કસ્ટમર્સ. જે પ્લેઝન્ટ મેનરથી સારી રીતના વિવેકપૂર્ણ વાત કરી શકે ગ્રાહકો સાથે. આઈ વિલ ટ્રાય યુ આઉટ ફોર અ ફ્યુ વીક્સ. હું તને છે એ થોડાક અઠવાડિયા માટે ટ્રાય કરીશ. તો કે યસ, એન્ડ ઇફ આઈ એમ સેટિસ્ફાઈડ વિથ યોર ઓનેસ્ટી એન્ડ યોર હેન્ડલિંગ ઓફ કસ્ટમર્સ. જો મને સંતોષ થશે તારે જે કસ્ટમર સાથે તું કઈ રીતના હેન્ડલ કરે છે કસ્ટમરને અને તારા કામથી મને સેટિસ્ફાઈ થશે, તો યુ કેન હેવ ધ જોબ ફોર ગુડ. તો તને છે એ જોબ માટે હું રાખી શકીશ. ઓફકોર્સ આઈ એમ ઓનેસ્ટ. હા, એમાં કંઈ જરા પણ શંકા નથી, હું ઓનેસ્ટ હતો. એન્ડ આઈ એમ ઓલ્સો અ હાર્ડ વર્કર. હું હાર્ડ વર્ક પણ કરતો હતો. ઇન ધ વેરી સેકન્ડ વીક I had made more sales than the previous salesman had made during any week. એટલે કે મેં છેલ્લા બીજા જ અઠવાડિયાની અંદર આજ સુધીમાં એક વીકમાં જેટલો જે સેલ્સમેને છે એ સેલ નહીં કર્યું હોય એટલું મેં સેલ કરીને આપ્યું હતું. The fact that this was a week before Diwali. અને આનો જે સચ્ચાઈ એ હતી કે આ દિવાળીનો માહોલ હતો. Which as you know, જે તમને ખબર જ છે, is the time when more sarees about it may have been due to my salesmanships. એટલે કે તમને ખબર છે દિવાળીનો માહોલ કેવો હોય છે, ત્યારે સૌથી વધારે છે એ સાડીઓ ખરીદવામાં આવતી હોય છે, અને ત્યારે જ મારે આ સેલ્સમેન છે એ ચકાસવાના હતા, મતલબ મારી સેલ્સમેનશિપ કેવી છે. એનીવે, I had good reason to be satisfied with the way things were going. મતલબ જે પણ કાર્ય કરતો હતો એનાથી હું સંતોષકારક અનુભવતો હતો. That was how it was until this morning. જે આજ સવાર સુધી છે એ સારું રીતના ચાલ્યું હતું બધું. I was beginning to have a rosy dreams of getting married and settling down. અને મને છે એ સવારમાં છે એક શું આવે છે તો કે સરસ વિચાર આવે છે કે હવે હું મેરેજ કરી લઉં અને સેટલ થઈ જાઉં. બોમ્બે ઇઝ અ ગુડ પ્લેસ ફોર અ રિફ્યુજી ફ્રોમ ધ પંજાબ ટુ સેટલ એટ એની અધર. શું કે છે તો એમ કે છે તો હવે જે એમ કે છે બોમ્બે છે ને એ જે પંજાબમાંથી આવેલા લોકો માટે, એટલે કે પંજાબમાંથી આવેલા જે રિફ્યુજી છે તેની માટેનું સારું એવું રહેણાંક સ્થળ બની જશે. મે હેવ હેડ સમથિંગ ટુ ડુ વિથ મી. અને એ જ સમયે મારી સાથે કંઈક ઘટના બની રહી હતી. ઓન ધ અધર હેન્ડ ડાઉન, આઈ હેડ બેરલી ઓપન્ડ ધ શટર ઓફ ધ શોપ ધીસ મોર્નિંગ વેન ધ વુમન કેમ ઇન. હવે આ એ સમયની વાત છે કે મેં સવારના જ્યારે શટર ઓપન કરું છું ત્યારે જ છે એ એક મહિલા છે એ શું કરે છે, સાડી ખરીદવા આવી પહોંચે છે. She was a pretty as a picture and I felt happy. તે છે એકદમ સુંદર લાગી રહી હતી, જાણે પિક્ચર હોય, ડ્રોઈંગ કર્યું હોય તેવી રીતના, અને તે ખુશ પણ હતી અને હું પણ ખુશ થયો તેને જોઈને. That I should be making my first sale of the day to her. અને હું એ વાતથી ખુશ હતો કે તે છે એ મારું સૌ પ્રથમ કસ્ટમર છે આ દિવસની. તો કે યસ. નેક્સ્ટ આપણે વાત કરીએ કન્ટિન્યુ. મિસ્ટર અગ્રવાલ shopkeepers are rather superstitious. Most of us believe that the success of the day depends upon the bohni. હવે જે અગ્રવાલ જે શોપકીપર્સ છે, એટલે કે અગ્રવાલ એ શોપનું નામ છે, તો એની અંદર જે આપણા ઓથર જે વર્ક કરે છે એ વાત કરે છે કે અગ્રવાલ છે ને એ સુપરસ્ટિશિયસ શું હોય છે, ક્યારેક જ હોય છે. તો કે યસ, અને એ છે એમાં માને છે કે સૌથી પહેલા જે ફર્સ્ટ કસ્ટમર છે ડે નો, એટલે કે જે બહોની થાય છે એના ઉપર ડિપેન્ડેડ હોય છે આખો દિવસ તમારો. The first sale of the day, I felt sure that this customer would bring me good luck.
મને ખબર પડી ગઈ કે આ મહિલા જે આવે છે ખરીદી કરવા જે મારા માટે ભાગ્યશાળી છે. લિટલ ડીડ આઈ નો, મને થોડી ઘણી ખબર હતી. સી ચૂઝ અ લેમન કલર્ડ સિલ્ક સાડી, તેને છે એ લેમન કલરની સિલ્ક સાડી ફાઇનલ કરી. વેરી પ્લેન વિથઆઉટ એની ગોલ્ડ વર્ક્સ ઓન ઇટ, એકદમ પ્લેન લેમન કલરની જે સાડી છે તે એને પસંદ કરી હતી. એન્ડ અ ચોલી પીસ ટુ મેચ, અને એની સાથે ચોલી પણ એને મેચ કરી હતી. સી વોઝ ઓન ધ ડાર્ક સાઇડ, અને આ છે એક એની બીજી સાઈડ વાત કરીએ તો એન્ડ આઈ ફેલ્ટ ધ યલો વોઝ નોટ અ હર કલર, અને મેં એવું પણ વિચાર્યું કે એની માટે જે યલો કલર છે તેને સૂટ કરશે નહીં. બટ ઓફકોર્સ ઇટ વોઝ નોટ માય પ્લેસ ટુ ટેલ હર ધેટ, અને આ જે પ્લેસ છે એ મતલબ હું જે સેલ્સમેન હતો ત્યાં હું એવું કહી શકે તેમ હતો નહીં. એઝ આઈ વોઝ રેપિંગ અપ ધ બંડલ, અને મેં સારી છે એ રેપ કરી દીધી. આઈ કુડ સ્મેલ ધ પરફ્યુમ સી વોર, તેને જે પરફ્યુમ લગાડેલું હતું એ મેં સૂંઘ્યું. ઇટ વોઝ ક્વાઇટ અ સ્ટ્રોંગ પરફ્યુમ, અને આ એકદમ સ્ટ્રોંગ પરફ્યુમ હતું. ઇન ફેક્ટ આઈ રિમેમ્બર થિંકિંગ ધેટ ઇટ વોઝ અ લિટલ ટુ હેવી ફોર ધ મોર્નિંગ, અને આ સવારની સમયની અંદર આવું હેવી પરફ્યુમ છે એ તો કે સારું લાગતું નહોતું. બટ ઇટ વોઝ અ વેરી ગુડ પરફ્યુમ એન્ડ સીમ્ડ ટુ ફીલ ધ લિટલ શોપ, અને આખું જે નાનું એવું શોપ છે એની અંદર આખી એની જે પરફ્યુમની સ્મેલ છે એ પથરાઈ ગઈ. ધ બિલ વોઝ 40 rupees and she handed me a crispy new 100 rupee note. 40 રૂપી છે એ જે સાડીના થયા હતા, અને મને એને 100 રૂપીની નોટ આપી. I gave her with 100 rupees. Sorry, I have gave back 60 rupees. મેં એને 60 રૂપી રિટર્ન આપી દીધા. Mr. Ratnam had told me that I must make it a point to start a day with 100 rupees is a small notes kept in my cash box. એટલે કે મિસ્ટર રત્નામે મને કહ્યું હતું કે જો 100 રૂપીની નોટથી તમે છે એ શરૂઆત થાય બોનીની, તો તમારે એને કેશ બોક્સની અંદર મૂકી દેવા. હી વોઝ અ વેરી પર્ટિક્યુલર અબાઉટ કેશ, તે કેશ માટે ખૂબ જ છે એ ચોક્કસના રહેતા હતા. 100 rupees was all I was meant to keep in the shop to begin it day with, અને છે એ જ્યારે પણ 100 રૂપીની નોટ આવતી તો કેશ બોક્સની અંદર રાખી દેતો હતો. The rest of the collection from the daily sales was handed over every evening to his munim who called for it. અને એનો જે મુનિમ હતો એને છે આખા દિવસનું કલેક્શન જે થાય કેશનું એ એને આપી દેવામાં આવતું હતું. Before going out the young lady gave me a smile which made me wish that I had been in a position to give her the sari instead of selling it to her. મતલબ છે એ એની સ્માઇલ ઉપરથી મને એવું લાગતું હતું કે તે એવું ઈચ્છતી હતી કે હું સેલ કરવા કરતા તેને છે એ હું આપી દઉં. એટલા માટે તો કે યસ, I had hardly replaced the sari and choli piece which she had been looking at. એને જે સાડી જોઈતી હતી તે મેં આપી દીધી. And when the other lady came into the shop, અને એ એના ગયા પછી તરત જ બીજી લેડી એન્ટર થાય છે શોપની અંદર. She was large and she was nothing to look at but she was prosperous. તે છે એ તો કે ઊંચી મું હતી, અને શું કરે છે તો કે છે એ કઈ જ ખરીદવા ન આવી હોય, માત્ર જોવા માટે આવી હોય એવું લાગી રહ્યું હતું. For the she wore large diamond ear clips, તેને ear clips છે એ મોટી ear clips પહેરી હતી. He hexagonal ones which are so popular in the south, જે સાઉથની અંદર હેક્ઝાગોન ટાઈપનું આવે છે ઇયરિંગ્સ એ એને પહેરી હતી. તો કે યસ. એન્ડ નેક્સ્ટ વાત કરે છે તો કે આગળ એન્ડ so as soon as she came in, અને એ જેવી આવે છે ત્યારે જ I got a whiff of her perfume, અને એ સમયે છે એના પરફ્યુમની જે સ્મેલ છે એ પણ હું સ્મેલ કરું છું. I have a sensitive nose. શું કહે છે my nose is so sensitive, તો એને છે સ્મેલ છે એ સેન્સ થઈ જાય છે. But it did not need a sensitive nose to tell me that it was the same perfume that the young woman had used. એટલે કે મારે જે યંગ વુમન આવી હતી તેનું જે પરફ્યુમ હતું એના જેવું જ આ પરફ્યુમ હતું, એમાં મારે કાંઈ સેન્સ કરવાની જરૂર હતી નહીં. ઇટ વોઝ અ ક્વાઇટ અનમિસ્ટેકેબલ, જેમાં કોઈ જ કંઈ ભૂલ થઈ શકે તેમ હતી નહીં. At first it didn't even strike me as being unusual, અને સૌથી પહેલા મને આ અનયુઝ્યુઅલ ઘટના છે સ્ટ્રાઇક થઈ હતી નહીં.
I put on my best smile and began to show her the sari. મેં છે એ તો કે એમને સ્માઇલ આપી અને સાડી દેખાવાની શરૂઆત કરી. She wanted to something in what is known in trend of the fig color. જે ફિગ કલર છે એની ઉપર ટ્રેન્ડમાં જે ચાલે છે સાડી એ મેં સાડી એમને ઈચ્છા હતી એ બતાવી. This it is mixture of red and green threads and very popular among South Indian women. એટલે કે જે રેડ અને ગ્રીન થ્રેડ ની અંદર જે છે એની જે છે એ મેં એને સાડી બતાવી જે સાઉથ ની અંદર બહુ પોપ્યુલર છે, ફેમસ છે. I took out several different sarees in the shade she wanted. તેને જે ઈચ્છતી હતી તેની ઘણા બધા જે મેં છે એને સાડી બતાવી. But as I was explaining to her why there was a difference in the price, મેં એને એ પણ બતાવ્યું કે પ્રાઇસની અંદર કેટલો ડિફરન્સ છે. I must have been thinking about the coincidence of her using the same perfume as the other lady who had given me the 100 rupee note. મેં એને એ પણ કીધું કે સોરી હું એ પણ વિચારતો હતો કે આની પહેલાની જે લેડીઝ આવી હતી એ લેડીએ પણ સેમ પરફ્યુમ યુઝ કર્યું હતું. Because suddenly the thought struck me that both women must belong to the same household. કદાચ એવું બની શકે કે બંને જે લેડી છે એક જ ઘરમાંથી આવતી હોય એટલે પરફ્યુમ સેમ હોઈ શકે. And that brought to my mind a trick which had been played recently upon the fellow shopkeepers. અને મને છે એ તો કે પાછી ફરીવાર પેલી ટ્રીક યાદ આવી ગઈ કે જે રિસેન્ટ શોપકીપર હતો તેની. A young lady had gone to his shop early one morning and had given a new 100 rupees note. મને એ પણ યાદ આવી ગયું કે મારી પહેલા જે એક ફર્સ્ટ કસ્ટમર હતી એ લેડી 100 રૂપિયાની નોટ આપીને ગઈ હતી, which he had changed for her. અને જેને મેં ચેન્જ પણ આપ્યા હતા. Some after she had gone out. અને તે પછી છે ચાલી જાય છે તેણીની. Another lady, her acmo polish. અને પછી એક બીજી લેડી આવે છે, had gone into the shop, bought one or two little things and coldly demanded her change. અને એ પણ શું કરે છે, ચેન્જ માટે ડિમાન્ડ કરે છે, એટલે કે જે બીજી લેડી આવી હતી તે. But she had paid no money. પણ તેને છે કોઈ મહિની આપી નહોતી. And when the shopkeepers pointed out her mistake, she had called in a policeman. હવે એને એમ કીધું કે શોપકીપર છે એટલે કે જે ઓથર છે એને એવું કીધું કે તમારી 100 રૂપિયાની નોટ આપો તો તમને ચેન્જ આપી દો. પણ હવે 100 રૂપિયાની નોટ્સ જે આપી નહોતી સેકન્ડ લેડી આવી તેને, અને હવે એને પોલીસને ફોન કર્યો. And complained that she had just given a 100 rupee note to the shopkeeper. તેને એવી કમ્પ્લેન કરી કે મેં શોપકીપરને 100 રૂપિયા નોટ આપી છે, which he had put in his cash box. અને તેને જે આ નોટ્સ છે એ કેશ બોક્સની અંદર મૂકી છે. And that he refused to give her the change. અને તે મને હવે એમાંથી રિટર્ન પૈસા આપવા જોઈએ કેશ એ આપતા નથી. Oh yes, she knew the number of the note. હા, તેને એ નોટનો નંબર પણ ખ્યાલ હતો. And right enough the number toiled with that of the note is the cash box. અને જે નંબર બોલી એ સેમ ટુ સેમ નંબર છે કેશ બોક્સની અંદર રહેલી 100 રૂપિયાનો હતો. There was a little that the shopkeeper could do about the exact hand the note over to her. It all seemed to fit. જાણે એવું લાગી રહ્યું હતું કે બધું જાણે એક આખું છે એ નિશ્ચિતપણે કરવામાં આવતું હોય. It was a dirty trick, but it had worked and now they seemed to be trying it out on me. તેમને આ છે એક ચાલ ષડયંત્ર રચ્યું હતું અને આ ષડયંત્ર છે એમાં એ સક્સેસફુલ પણ થઈ ગયા હતા, એટલે કે મને ફસાવી પણ દીધો હતો. It gave me a shock to think that anyone as pretty as my first customer should be involved in this kind of business. એટલે મને એ પણ છે એ શોકમાં નાખી દીધો કે સૌથી પહેલી કોઈ પર્સન છે સુંદર વ્યક્તિ તમારી પાસે આવે અને કસ્ટમર હોય તો એ પણ તમને ફસાઈ શકે છે. But this was no time to be worrying about it. પણ હવે મારે કોઈ ચિંતા કરવાનો ટાઈમ હતો નહીં, કેમ કે હવે બધું છે એ ફસાઈ ગયું હતું ષડયંત્રની અંદર. I had to be quick if I was not going to be caught out. હવે હું છે પકડાઈ ગયો, મારે ક્યાંય જઈ શકે તેમ હતો નહીં. Excuse me a moment. મને થોડી ક્ષણો માટે એકલો છોડી દો. I told the lady who was looking intently at the fig colored saree. જે ફિગ કલરની સાડી જોઈ હતી એને હું જોઈ રહ્યો. I have a few more in the same shade. મારી પાસે આ શેડની અંદર ઘણી બધી બીજી પણ છે સાડી છે. I will get them for you. હું તમને આપી શકું છું. The cash box was on the table in the corner. અને cash box છે ટેબલની કોર્નરમાં હતું. Hidden from her view by a tall shelf.
જે છે એકદમ છે ઊંચા કબાટની સાથે ઢંકાયેલું હતું. I opened it and took out a 100 rupee note given to me by the lady who had come earlier. જે મને પહેલા લેડી આવી હતી એને જે 100 રૂપિયા આપી હતી એ મેં રૂપીની નોટ પકડી. I put it in an envelope and addressed the envelope to my brother who worked in the shop hardly a couple of 100 yards away. જે બાજુની બીજી દુકાનોની અંદર મારો ભાઈ જે જોબ કરતો હતો એને મેં છે એ રેપ કરીને 100 રૂપિયાની નોટ હતી એ માટે બોલાવ્યો. And calling the chokra from the next shop who did occasionally jobs for me. જે ક્યારેક ક્યારેક અવારનવાર મારું કામ કરતો હતો એ છોકરાને મેં બોલાવ્યો. I casually handed him the envelope. મેં જે 100 રૂપિયાની નોટ હતી એનું envelope એ મેં એને આપ્યું. Please take this to Kriparam. મેં એને કહ્યું કે આ કૃપારામ જે છે એની પાસે તું આ 100 રૂપિયા નોટ છે લઈ જા. Give it to my brother. જે મારો ભાઈ છે તેને. Then pleased with myself and smiling. અને હું છે એ ખુશ થયો મારા આ હોશિયારીથી. I took 3 of those fig colored sarees from another rack and went back to my customer. અને મેં 3 ફિગ કલરની સાડી એને બતાવી અને હું કસ્ટમર જોડે ચાલ્યો ગયો. I couldn't have been away from her for more than a minute. હું એનાથી 1 મિનિટ પણ દૂર રહ્યો નહીં કસ્ટમરથી. She liked those saree a lot. તેને સાડી ખૂબ જ પસંદ આવી. She kept on the looking at two and two them has thought. તેને એવું લાગ્યું કે તેમાં બે ખરીદવી છે. She couldn't make up her mind. તે છે એ નક્કી કરી શકતી ન હતી. Which one she liked better. તેને કઈ બે ગમે છે એ પસંદ કરી શકતી ન હતી. I could scarcely keep myself from grinning at her play acting. Why don't you buy both? તમે આ બંને કેમ પસંદ કરી શકતા નથી, મતલબ બંને કેમ ખરીદી શકતા નથી? They should steal you equally well. I said to her. મેં એવું કહ્યું કે બંને સરખી જ સારી છે, તમે બંને પરચેસ કરી લ્યો. Yes, I think I will do that. હા, મારે એવું કરવું જોઈએ, તેણીને એવું કહ્યું. With a broad smile આપતાની સાથે. Which exposed her pan strained teeth. અને એના જે ટીથ છે એ દેખાવા લાગ્યા. She took both the sarees and paid for them 90 rupees. તેને છે એ સાડી ખરીદવા માટે શું કર્યું તો કે 90 રૂપિયા છે એ મને આપ્યા. She paid it all 10 rupees notes. અને તેને બધી 10 રૂપિયાની નોટ્સ છે એ મને આપી. I looked at the notes carefully. મેં carefully ની નોટ્સ ચેક કરી. I wondered if this was a new angle to the old trick. હવે આ છે એ નવો એક એંગલ ટ્રીક હતી, કારણ કે છે એ હવે 100 રૂપિયા નોટ્સ છે એનો કોઈ અહીંયા કોઈ વાત ફસાવાની વાત કરી નહીં. બટ there was nothing wrong with the નોટ્સમાં કોઈ ખામી હતી નહીં. It was clear that I had judged her wrongly. અને અહીંયા એક વાત સાબિત થઈ ગઈ કે મેં એને ખોટી રીતના જોઈ. I felt a little ashamed of myself. મને થોડી મારા સેલ્ફ પ્રત્યે મને શરમ આવી. But I had a reason to be pleased with myself too. અને મારા જે આ સાવચેતી માટે મને ખુશી પણ થઈ. I had made 2 good sales with half an hour for opening. હવે સવારની સાથે જ 1 કલાકની અંદર અડધી કલાકની અંદર જ મેં 2 સાડી સેલ કરી. And as soon as the છોકરા returned, જેવો છોકરો રિટર્ન આવે છે ત્યારે I sent him for the cup of coffee and a masala pan. મેં મસાલા પાન અને કપ ઓફ કોફી માટે તેને મોકલ્યો. And then I saw Mr. Ratnam coming towards the shop. મેં મિસ્ટર રત્નામને અહીંયા આવતા જોયો. I didn't even know he was in Bombay. તે બોમ્બેની અંદર છે એ મને ખબર હતી નહીં. He lives in a Bangalore and looks after the loom and punch has entered the shop. તે છે એ મુંબઈની અંદર હતા એ મને ખબર નથી અને હવે મુંબઈની અંદર આવી પહોંચ્યા બેંગ્લોરથી. And when he had sat down I told him. તે જ્યારે આવીને બેસ્યા ત્યારે મેં તેમને કહ્યું how well the shop was running. તેમણે મને પૂછ્યું કે કઈ રીતના શોપ ચાલી રહી છે. And that more stocks would be needed almost immediately. અને છે એ તો કે મારે વધારે સ્ટોકની જરૂર છે. તો કે યસ, તો તમે ઝડપથી મને મોકલી આપશો. You can have all the stocks you want. તમને જે સ્ટોક જોઈએ છે એ બધા તમને આપવામાં આવશે. My boy, મારા છોકરા, that is what the shop is here for, to sell as much as we can. આપણે આ શોપ ઉપર જેટલું સૌથી વધારે વેચાય એટલું સેલ કરવાનું છે. It is just that I wanted to make sure that I was not going to be let down like I was by your predecessor.
હું તારો છે એ કોઈ તારે તું મારી સાથે કોઈ બંધાયેલો વ્યક્તિ છું નહીં. હા, તારે માત્ર સેલ કરવાનું છે, તારે જે જોઈતું હોય તે. આઈ વોઝ રાધર હર્ટ that he should be still doubtful of my honesty. મને છે એ ક્યારેક એવું લાગતું હતું કે મને હું છે એને ક્યારેય દુઃખી કરીશ ને એની મારી હોનેસ્ટી છે તેનાથી. I said I was hoping you would be sure of me by now, sir. તમે મારાથી હવે ખુશ હશો મને એવું લાગે છે. In business, this is sort of business. One can never take anything for granted. એક વ્યક્તિ કાંઈ જ કરી શકતો નથી. He said, there are so many temptation. What the last man used to do was to show that he sold fewer sarees than actually did and pocket the difference. મતલબ જે સાડી છે એ મને પ્રોપર દેખાડતો હતો, બટ જેનું પોકેટ છે મતલબ જેની મની છે, કેશ મની, એ છે એની અંદર ચેન્જ આવતો હતો, મતલબ છે એ ચોરી કરતો હતો. It could never be found out unless there was a stock checking. I said, મતલબ ત્યારે પણ છે હું સ્ટોક જોતો નહોતો ને અત્યારે પણ જોઈશ નહીં. I just wanted to check up the stocks before standing you anymore. હું છે એ માત્ર છે તારે જે સ્ટોક જોઈએ તેટલો હું સ્ટોક પહોંચાડવા માટે તૈયાર હોય છું. જસ્ટ અ ફોર્માલિટી માટે. યુ ડોન્ટ માઇન્ડ. તમે ખબર છે કે મેં સ્ટોક મોકલો અહીંયા છે કે નહીં એ ચેક કરવું છે મારે, એવું કહે છે મિસ્ટર રત્ના. ડુ યુ, શું તમને કઈ પ્રોબ્લેમ નથી ને? It was nice to him to ask me if I minded, but of course I didn't mind. મને કોઈ જેમાં ખલેલ પહોંચી નહીં. ઓકે, સ્ટોક જોઈ શકો છો. For most of the next hour, we did a sort of cursory stock talking. અમે છે એ આખો સ્ટોક છે ચેક કરી લીધો. In fact, I did most of the actual checking and if I had needed to, મેં બધો actual અને જે જરૂરિયાતવાળો સ્ટોક છે એ પણ બતાવ્યો. I could have easily given Mr. Ratnam the fictitious figures. મેં એમના જે ખરેખર આંકડાઓ એ છે એ એમને સામે લાવ્યો. I was satisfied that all the stock was absolutely correct to the last ચોલી piece. છેલ્લી ચોલી પીસ સુધીનું બધું જ છે એ કરેક્ટ હતું. However, even before I had quite finished counting, Mr. Ratnam called me. હવે હું જે આ કાઉન્ટ કરતો હતો પીસ છે ત્યારે તે મિસ્ટર રત્નામે મને બોલાવ્યો. I think that will do, he said. I am entirely satisfied with you as soon as I get back. હું પાછો જાઉં ત્યાં સુધીમાં છે એ મને તે ખૂબ જ સંતોષકારક રીતે કામ કર્યું એવું લાગી રહ્યું છે. And demanded you more piece. શું તમારે વધારે જે મોર પીસ જોઈએ છે જે ચોલીના? And from the next month you had a better take on someone to assist you. મતલબ તારી નીચે કોઈ એક વ્યક્તિ પણ રાખી શકીશ આવતા મહિનાથી. A little છોકરા to do the running about. એ સમયે જે લિટલ છોકરો છે આવે છે એને કહે છે. મિસ્ટર રત્ના paused for a moment and gave me a broad smile. અને ઊભા રહે છે અને છે એ મતલબ એક ક્ષણ માટે ઊભા રહી જાય છે અને મને સ્માઇલ આપે છે. Then he said, I am particularly pleased with your way to dealing with the customer. કસ્ટમર સાથેનો જે તારો વર્તાવ છે એ મને ખૂબ જ ગમ્યો. I wanted to be personally satisfied about that. હું પર્સનલી તેની સાથે ખુશ છું. So the morning I sent my daughter and sister to make one or two odd purchase. એટલે મારે છે એ સાડીની અંદર છે એ જે સવારે આવ્યા હતા એ મારી એક ડોટર હતી અને મારી સિસ્ટર હતી જે આપણા શોપની અંદર આવી હતી તે. It seems that although you had just opened the shop, અને જે છે એ સવારની સમયની અંદર શોપ ખોલી ત્યારે જ તેમને મોકલ્યા હતા. You managed to change a 100 rupees note for my daughter. તે 100 રૂપિયાની જે નોટ છે તેને મેનેજ કરી. There is nothing more annoying than being kept waiting for change. તે ચેન્જ કરવા માટે કોઈ પણ રાહ જોઈ નહીં. I also liked the way you sold my sister 2 sarees. મેં એ પણ મને ગમ્યું કે તે મારી સિસ્ટરને 2 સાડી લેમન સાડી સેલ કરી. When she had come with the idea of buying only one. એ વ્યક્તિ ખાલી એક જ ખરીદવા આવી હતી છતાં પણ તેને 2 પરચેસ કરાવડાઈ એ માટે હું એ પણ ખુશ થયો. They were full of praise for you. બંને અમે બધા છે તારી ઉપર ખુશ છીએ. You now let us just check up the case box. મને ચલો કેશ બોક્સ બતાવો. And I will have done with you. હવે મને છે એ તમારો જે કેશ બોક્સ છે એને મને બતાવો, મારે એને જોવું છે. A mere formality. મારે માત્ર ફોર્માલિટી માટે. You know you couldn't be having much more in it than your 100 rupees and what my daughters and sister paid. મતલબ 100 રૂપી નોટ અને જે 90 રૂપી છે તે અંદર હશે. I am sure my heart skipped a beat. અને તમને ખબર પડી ગઈ કે મારું હાર્ટ છે એકદમ હવે તબકવા લાગ્યો. It suddenly dawned upon me that there was a whole 100 rupees missing from the box. અને બોક્સની અંદર 100 રૂપી નોટ્સ હતી નહીં. And Mr. Ratnam noticed it too. મિસ્ટર રત્નામે પણ આ જોયું. As soon as he snapped death open and
વિથ વોઝ હાઉ આઈ લોસ્ટ માય જોબ. અને એવું જેમણે એવું આ ડોર ખોલ્યો અને મારી જોબ ચાલી ગઈ. આઈ ડિડન્ટ ઇવન ટ્રાય ટુ એક્સપ્લેન. મેં એમને કોઈ એક્સપ્લેન કરવાની વાત કરી નહીં, કેમ કે 100 રૂપી નોટ તો એમના બ્રધરને જે છે એને મોકલાવી આપી હતી. આઈ જસ્ટ સ્ટેર્ડ બ્લેન્કલી એટ હિમ એન્ડ એટ ધ બોક્સ અલ્ટરનેટલી. જે બોક્સ છે એમને અલ્ટરનેટલી વારંવાર જોતા હતા, તેમાં કાંઈ જ હતું નહીં. હું એમને ઊભો રહી ગયો. આઈ વોઝ શ્યોર ધેટ નો એક્સપ્લેનેશન આઈ કુડ ગીવ વુડ હેવ કન્વિન્સ્ડ હિમ. મેં એમને કન્વિન્સ કરવા માટે કોઈ એક્સપ્લેનેશન આપ્યું નહીં. હી ડીડ નોટ હેવ ધેટ શોર્ટ ઓફ માઇન્ડ. તે છે એમને what he recognized was the cold fact that 100 rupees were missing from the box. તેમને છે 100 રૂપી મિસિંગ બોક્સ જોઈ અને ત્યારથી મારી જોબ ચાલી ગઈ હતી. તો કે યસ. Anyway, I couldn't tell him that I had been taken his daughter and his sister for a pair of confidence tricksers, if that is the word. મારે હવે મતલબ એમ જે મારી પર ટ્રીક જે આજમાવી હતી એના કારણે મેં 100 રૂપી નોટ છે મારા બ્રધરને આપી હતી એ હવે હું કહી શકે તેમ હતો નહીં. He shook his head from side to side. તેમણે પોતાનું જે હેડ છે એને ઘુમાવ્યું. And he looked sad when he said to me. તે દુખી લાગી રહ્યા હતા જ્યારે તેમણે મને કહ્યું ત્યારે. And you have such a honest face. તમારું ફેસ છે ખરેખર હોનેસ્ટ ફેસ છે. ઓફ કોર્સ આઈ એમ હોનેસ્ટ બટ આઈ એમ આઉટ ઓફ ધ જોબ. હું હોનેસ્ટ હતો છતાં પણ છે એ જોબ ઉપરમાંથી કાઢી નાખવામાં આવ્યો. એન્ડ ઇફ યુ હેવ નો એની વન હુ નીડ્સ અ કીન યંગ સેલ્સમેન. જો તમારા કોઈ ધ્યાનમાં કોઈ યંગ સેલ્સમેનની જરૂર છે તો મને જણાવશો. ઓકે, ચલો તો આપણો આ સરસ મજાની જે સ્ટોરી છે મનોહર માંગલોંકરની એ અહીંયા સ્ટોરી ઓવર થાય છે. તો કે યસ. ઓકે, આપણે આ વિડીયો રાખીએ છીએ અહીંયા. ફરીવાર મળીશું નવા લેક્ચર સાથે. થેન્ક યુ વેરી મચ.